નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે પ્રકરણ 15નો 8મો અને 9મો દાખલો બંને એક સાથે કરી રહ્યા છીએ. આ દાખલો પ્રગામી હાર્મોનિક તરંગનું જે તરંગ સમીકરણ છે એ તરંગ સમીકરણ પરનો એક સરસ એક્ઝામ્પલ છે, જેથી કરી અને તમને એક્ઝેક્ટ આઈડિયા આવશે કે પ્રગામી તરંગ જે છે એ કઈ રીતે ગતિ કરે છે. પહેલા જોઈ લઈએ શું છે, શું આપેલું છે. એક દોરી પર લંબગત હાર્મોનિક તરંગ y(x)(t)3 sin 36t 0.018 x + 1/4 π/4 વડે રજૂ કરાય છે, જ્યાં એક્સ અને વાય સેન્ટીમીટરમાં ટી સેકન્ડમાં છે. એક્સની દિશા, આ બહુ અગત્યનું છે, એક્સની દિશા ડાબેથી જમણી તરફ છે, એટલે એ તો આપણે જાણીએ છીએ. એમ આમ હોય તો આ એક્સની દિશા થઈ ડાબી બાજુથી જમણી બાજુ તરફ. તો તમને પહેલું પૂછ્યું છે, પ્રગામી તરંગ છે કે સ્થિત તરંગ છે? જો પ્રગામી હોય તો ઝડપ કેટલી અને પ્રસરણની દિશા કઈ છે? કંપ વિસ્તાર આવૃત્તિ કેટલા, પ્રારંભિક કળા કેટલી અને બે ક્રમિક શૃંગ વચ્ચેનું અંતર કેટલું, અને પછી આપણે એના એ જ તરંગ માટે જુદા જુદા એક્સ માટે વાય વિરુદ્ધ ટીનો આલેખ દોરવો છે. તો સૌ પ્રથમ સોલ્યુશન જોઈએ. એમાં આપેલ સમીકરણ વાય એક્સ ઓફ ટી બરાબર 3 sin 36t + 0.018 x / π/4 ને y x of t બરાબર a sin omega t plus kx plus phi સાથે સરખાવતા. તો જુઓ આપણે શું કર્યું, અમે એટલે તે બે એકબીજાની નીચે દોર્યા છે જેથી કરીને તમે સરસ રીતે બેને જોઈ શકો અને સરખાવી શકો. તો આપણે આપેલું સમીકરણ જે છે પ્રગામી હાર્મોનિક તરંગના સમીકરણ સાથે સરખાવી દઈએ. તો જુઓ સૌથી પહેલું આપણને મળે કંપ વિસ્તાર એ, પછી મળે ઓમેગા 36, કે મળે 0.018 અને ફાઈ મળે 1π/4. તો સરખાવતા આપણને જે મળશે એ આવું મળશે, એ બરાબર 3, હવે બધું સેન્ટીમીટરમાં છે એટલે આ સેન્ટીમીટર લખશું, પહેલું મળ્યું. બીજું ઓમેગા મળ્યું 36 રેડિયન પ્રતિ સેકન્ડ. ત્રીજું કે મળ્યું, કે બરાબર 0.018 રેડિયન પર સેન્ટીમીટર થશે અહીંયા, અને પ્રારંભિક કળા ફાઈ એ આપણને મળી π/4 રેડિયન. આટલું મળી ગયું. અચ્છા, આમાં કોઈ જગ્યાએ માઇનસ નથી આવતું, એટલે આપણને ખબર પડે કે પ્રસરણની દિશા જે છે એ ઋણ એક્સ દિશામાં છે, એટલે ઋણ એક્સ દિશા અહીંયા જે આપ્યું છે એ પ્રમાણે ડાબેથી જમણાની વિરુદ્ધ, એટલે કે જમણાથી ડાબી બાજુ તરફ છે. હવે આપણે એક એક મુદ્દાઓ છે એ જોતા જઈએ. તો પહેલું એ પ્રગામી તરંગ છે કે સ્થિત તરંગ છે? તો આપેલ તરંગ y બરાબર a sin omega t ±kx ±5 જેવું હોવાથી તે પ્રગામી હાર્મોનિક તરંગ છે. તે પ્રગામી હાર્મોનિક તરંગ છે, એટલે પહેલું તો જાણે આપણે જવાબ આપી દીધો. તો પ્રગામી તરંગની ઝડપ, v બરાબર આપણે થિયરીમાં સૂત્ર જોયું છે ઓમેગા બાય કે, જે આપણે તરંગ ઝડપના સૂત્રો જોયા હતા એ લેક્ચરમાં આપણે ઓમેગા બાય કે અથવા તો v બરાબર f લેમ્ડા, આ બંને સૂત્ર એના જ હતા, તો એ આપણે જોયેલું છે.
તો ઓમેગા જે છે એ થયું 36 ડિવાઇડેડ બાય કે જે છે એ થશે 0.018. આ યાદ રાખજો, બધું સેન્ટીમીટરમાં છે એટલે આનો ભાગાકાર કરીએ તો 2000 થશે, 2000 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ અથવા તો 20 મીટર પ્રતિ સેકન્ડ. આ પહેલો જવાબ થયો. તો પ્રસરણ આ થયું. બીજું, આ તરંગ ઋણ એક્સ દિશામાં, ઋણ એક્સ દિશામાં એટલે કે જમણીથી ડાબી તરફ, જમણીથી ડાબી બાજુ તરફ પ્રસરણ પામે છે, પ્રસરણ પામે છે. એટલે જુઓ, પહેલામાં આપણે ત્રણ વસ્તુનો જવાબ આપવાનો છે. આ પ્રગામી તરંગ છે કે સ્થિત તરંગ છે, એટલે આપણે આર્ગ્યુમેન્ટ કરી કે આપેલ તરંગ એ સાઇન ઓમેગા ટી પ્લસ ઓર માઇનસ કે પ્લસ ઓર માઇનસ ફાઈ જેવું છે, એટલે પ્રગામી હાર્મોનિક તરંગ છે. પહેલું. બીજું, જો પ્રગામી હોય તો ઝડપ કેટલી? તો ઝડપ આપણે વી બરાબર ઓમેગા બાય કે પરથી 20 મીટર પ્રતિ સેકન્ડ મેળવી. અને પ્રસરણની દિશા કઈ? તો અહીંયા પ્લસ છે એટલે આ તરંગ પ્રસરણ ઋણ દિશામાં, ઋણ એટલે કયું? જમણી બાજુથી ડાબી બાજુ તરફ પ્રસરણ પામે છે. આ પહેલો જવાબ. હવે બીજો જવાબ એ હું અહીંયા લખું છું, બી, કંપ વિસ્તાર અને આવૃત્તિ કેટલા? તો આપણે ઉપર જોયું છે એ પ્રમાણે જો સરખાવીએ તો કંપ વિસ્તાર એ બરાબર 3 સેન્ટીમીટર મળે છે. એટલે તો જાણે બહુ સ્ટ્રેટ ફોરવર્ડ છે, ખાલી આમ કમ્પેર કરો ત્યાં જ ખબર પડે કે એ 3 સેન્ટીમીટર જેટલું છે. હવે આવૃત્તિ માટે, ઓમેગા બરાબર 2πf પરથી f બરાબર ઓમેગા અપોન 2π, ધેરફોર f બરાબર 36/2 × 3.14, અને આની જો આપણે ગણતરી કરીએ તો એ આવશે 5.73 હર્ટ્ઝ, 5.73 હર્ટ્ઝ. એટલે આ એની આવૃત્તિ થઈ, જે આપણા બી વિભાગ જે છે એનો જવાબ થયો. હવે સી ત્રીજું જોઈ લઈએ. ત્રીજું જે છે એ છે સી, એ હું અહીં લખું છું. ઉદ્ગમ પાસે પ્રારંભિક કળા અહીંયા તમને આપ્યું જ છે, તો એ તો સરખામણી પરથી જ ખબર પડે છે કે પ્રારંભિક કળા જે છે એ ફાઈ છે, અને એ ફાઈ અહીંયા આગળ આપણે મેળવેલું છે, અહીંયા પણ તમે જોઈ શકો છો એ છે પાઈ બાય 4. પ્રારંભિક કળા જે છે એ છે પાઈ બાય 4. અને છેલ્લું આપ્યું છે ડી, એ છે બે ક્રમિક શૃંગ વચ્ચેનું લઘુત્તમ અંતર, બે ક્રમિક શૃંગ અથવા તો ગર્ત, શૃંગ આપ્યો હોય તોય વાંધો નહીં, ગર્ત આપ્યો હોય તોય વાંધો નહીં, વચ્ચેનું અંતર બરાબર તરંગ લંબાઈ, વ્યાખ્યા મુજબ તરંગની તરંગ લંબાઈ લેમ્બડા. એટલે ટૂંકમાં આપણે આમાં તરંગ લંબાઈ મેળવવાની છે. હવે કે બરાબર 2π/λ પરથી લેમ્બડા બરાબર 2π/કે બરાબર 2 × 3.14, કે આપણે અહીંયા મેળવેલો છે સરખાવીને 0.018, એના પરથી જો આપણે લેમ્બડા મેળવીએ તો એ મળે છે 348.89 સેન્ટીમીટરમાં, એટલે કે 3.5 રફલી મીટરમાં આ તરંગ લંબાઈ મળી. તરંગ લંબાઈ કયો, અથવા તો બે ક્રમિક શૃંગ વચ્ચેનું અંતર કયો, અથવા તો બે ક્રમિક ગર્ત વચ્ચેનું અંતર કયો, એ બધું સરખું છે. તો આ જે આપણે કર્યું, તમે જે જુઓ છો એ બીનો જવાબ, આ બંને, આ સીનો જવાબ અને આ જે છે એ ડીનો જવાબ. આ તમને 4 માર્કમાં પૂછવો હોય તો આ દાખલો એ પૂછી શકે છે. હવે આપણે જે 15.9 છે એ જોઈ લઈએ, શું કહેવા માગે છે. તો આ જે તરંગ આપણને આપ્યું છે એ તરંગ માટે x બરાબર 0, 2 અને 4
સેન્ટીમીટર માટે સ્થાનાંતર વિરુદ્ધ સમયનો આલેખ દોરો અને આ આલેખનો આકાર કેવો છે એ જણાવો. તો જો આલેખનો આકાર જે છે એ તો સાઈન જેવો જ હશે, કેમ કે અહીંયા સાઈન થી શરૂ થાય છે. ઉપરાંત પ્રારંભિક કળા પાઈ બાય 4 છે, એટલે 0 થી નહીં શરૂ થાય, પાઈ બાય 4 થી શરૂ થશે. તો આપણને આપ્યું નથી, પણ આપણે સમય બધામાં 0 લઈશું, એટલે 0 સમયે x બરાબર 0 નો કણ, x બરાબર 2 વાળો કણ અને x બરાબર 4 વાળો કણ ક્યાં છે એ મેળવી અને સ્થાનાંતર વિરુદ્ધ સમયનો આલેખ દોરશું. હવે એ કરવા માટે આપણે x બરાબર 0 2 4 માટે સ્થાનાંતર મેળવવા પડે. તો હવે હું અહીંથી જે લખું છું, આ જે છે એ 5.9 નું સોલ્યુશન છે. તો 5.9 માં પહેલું હું લખું છું x બરાબર 0 અને t બરાબર 0 માટે y બરાબર 3 sin 36 t વત્તા 0.018 x વત્તા pi by 4 પરથી y બરાબર 3 sin, હવે જોજો બરાબર 36 ઇન્ટુ ટી 0 લેવાનું, પ્લસ 0.018 ઇન્ટુ x પણ 0 લેવાનું, x તમને 0 આપ્યું છે એટલે, પ્લસ પાઈ બાય 4. તો આ બંને તો 0 થઈ ગયું, એટલે આ થશે 3 ઇન્ટુ સાઇન પાઈ બાય 4, એટલે કે 3 ઇન્ટુ 1/√2. સાઇન પાઈ બાય 4 એટલે સાઇન 45 ડિગ્રી, એટલે આ થાય. આની જો આપણે ગણતરી કરીએ તો એ થશે 2.12 મીટર. એટલે વાય આના માટે થશે 2.12 મીટર. હવે બીજું હું લખું છું, એક્સ બરાબર 2 અને ટી બરાબર 0 માટે વાય બરાબર, હવે હું આખું નથી લખતો, સીધી કિંમત મૂકું છું, 3 સાઇન 36 ઇન્ટુ 0, કેમ કે ટી તો આપણે 0 જ લેશું, 0.018 ઇન્ટુ એક્સની કિંમત 2 લેશું, વત્તા પાઈ બાય 4 જે છે એ જો પાઈ 3.14 લઈને ગણતરી કરો તો એ થશે 0.785. આટલું થયું બરાબર 3 સાઇન, આ 18 × 2 એટલે 36 અને 0.785 બેને એડ કરો તો એ થશે 0.821 બરાબર 3 ઇન્ટુ સાઇન 47.2 ડિગ્રી બરાબર 3 ઇન્ટુ 47.2 થશે 0.7335 અને એ થશે 2.20 મીટર. હવે જો તમને બીજું એક કહી દઉં કે આ કેવી રીતે આવ્યું, તમને બીજું એક કહી દઉં કે સાહેબ આ બધું સમજાઈ ગયું તમે એમ કહો, પણ આ જે છે આ સાઇન માંથી આ સાઇન કેવી રીતે આવ્યું, તો તમે બરાબર યાદ રાખજો, આ કન્વર્ઝન છે આપણી પાસે 1 ડિગ્રી બરાબર પાઈ બાય 180 રેડિયન આવું છે. તો આ જે મળે આ તો સેન્ટીમીટરમાં ને એમ બધામાં છે, તો આ તો તમને રેડિયનમાં જ મળશે. જે કંઈ પણ આ મળ્યું એ બધું તમને શેમાં મળશે, રેડિયનમાં મળશે. એટલે રેડિયનમાં છે એટલે તમારે એને ડિગ્રીમાં ફેરવવું પડે. તો આપણે 1 ડિગ્રી પાઈ બાય 180 તમે કરશો તો એ આવશે 0.0174 રેડિયન. એટલે આના પરથી તમારે ત્રિરાશિ મૂકવાની કે 0.0174 રેડિયન બરાબર 1 ડિગ્રી, તો 0.821 રેડિયન બરાબર કેટલા ડિગ્રી. તો એ તમે જો કરશો તો 47.2 જવાબ આવશે, અને એ ટેબલ ઉપરથી જોઈ અને ગણતરી કરો તો આમ મળશે. હવે એવી જ રીતે x
બરાબર 4 અને ટી બરાબર 0 માટે વાય બરાબર 3 સાઇન 36×0 વત્તા 0.018 ઇન્ટુ અહીંયા આગળ આપણે મૂકીએ 4 વત્તા આ તો એમને એમ રહેશે 0.785 ઇઝ ઇક્વલ ટુ 3 સાઇન, આની જો આપણે બેની ગણતરી કરીએ તો એ થશે 0.857 બરાબર 3 ઇન્ટુ સાઇન 49.25 ડિગ્રી બરાબર 3 ઇન્ટુ 0.7576 એટલે એ થશે 2.27 મીટર. બરાબર છે. તો એકચ્યુઅલી આપણે શું કર્યું, શૂન્ય સમય રાખ્યો અને એક્સ બરાબર 0, એક્સ બરાબર 2 અને એક્સ બરાબર 4 પાસેના જે કણ છે એના પ્રારંભિક વાય કેટલા છે એ આપણે ગણી લીધા. હવે આપણને પૂછ્યું છે વાય વિરુદ્ધ એક્સનો, વાય વિરુદ્ધ ટીનો આલેખ. તો અહીંયા આગળ આપણે વાય લઈએ, અહીંયા આગળ આપણે ટી લઈએ. તો બરાબર જોજો, વાય બરાબર આ જે છે એ 0 થયું. હું અહીંયા મૂકું છું એક પોઈન્ટ, આ ધારો કે 2.10 છે, આ જે છે એ 2.20 છે અને આ જે છે એ 2.30 છે. બરાબર. તો પહેલો આલેખ જે છે એ હું રેડથી દોરું છું. પહેલા આલેખ માટે ટી બરાબર 0 સમયે, ટી બરાબર 0 સમયે ક્યાં આગળ છે 2.12 પર, એટલે એ અહીંયા કંઈક હશે 2.12 પર. અને એનું સ્થાનાંતર કેવી રીતે બદલાય છે, સાઇન મુજબ, એટલે એનો આલેખ જે છે એ આવો થશે. આ પહેલાનો આલેખ થયો. હવે બીજું જે છે હું બ્લુથી દેખાડું છું, એના માટે 2.20 એટલે એનું સ્ટાર્ટિંગ પોઈન્ટ આ થયું અને એ પણ છે સાઇન જેવો જ તે. તો એનો આલેખ જે છે એ આમ થશે. અને છેલ્લો જે છે એ હું ગ્રીનથી બતાવું છું, એ 2.27 એટલે અહીંયા 30ની સહેજ નજીક આમ આવ્યો અને એનો પણ આલેખ સેમ આની જેવો જ થશે. બંને વચ્ચે થોડોક ગેપ છે પણ આલેખ જે છે એ બધાના સાઇન આકારના થશે, પણ પ્રારંભિક સ્થાનાંતરો છે એ વધતા જશે. એક્સ બરાબર 0નું 2.12 છે, એક્સ બરાબર 2વાળાનું 2.20 છે અને એક્સ બરાબર 4વાળાનું 2.27 છે. તો આ જે છે આ આપણો આન્સર થયો, જે ગ્રાફ તમને પૂછ્યો છે એ. થેન્ક યુ વેરી મચ.